સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોનાના વધતા કેસોને ધ્યાનમાં લઈ હવે ખાનગી લેબમાં રેપિડ ટેસ્ટની કીટ મનપા દ્વારા ફ્રીમાં અપાશે. જે અંગે પાલિકા કમિશનર, મેયર અને આરોગ્ય મંત્રી સહિતનાઓએ વચ્ચે મળેલી બેઠકમાં નિર્ણય લેવાયો હતો. સુરત શહેરમાં વધતા કોરોના સંક્રમણ બાદ હીરાના કારખાના બંધ કરી દેવામાં આવ્યા હતા. ફરી ગાઈડલાઇન્સ સાથે હીરા ઉદ્યોગ શરૂ કરાયો છે, જેમાં રત્ન કલાકારોને કોરોના ટેસ્ટ ફરજિયાત કરવામાં આવ્યો છે. કોરોના ટેસ્ટ વગર રત્ન કલાકારોને કારખાનામાં કામ અપાતું નથી. રત્ન કલાકારો કોરોના ટેસ્ટ કરાવવા મજબૂર બન્યા છે. જોકે રત્ન કલાકારો પાસેથી કોરોના ટેસ્ટ માટે 750 રૂપિયા લેવામાં આવતા કચવાટ જોવા મળતો હતો. આ અંગેની રજૂઆત આરોગ્ય મંત્રી કુમારભાઈ કાનાણી, મેયર અને પાલિકા કમિશનર સાથે આ બાબતે મીટિંગ થઈ હતી, જેમાં રેપિડ ટેસ્ટ હવેથી ખાનગી લેબમાં કરાવી શકશે. આ માટે ટેસ્ટિંગ કીટ પાલિકા ફ્રીમાં આપશે તેવો નિર્ણય કરાયો છે. તો આ અંગે મેયર ડોક્ટર જગદીશ પટેલે જણાવ્યું હતું કે શહેરના તમામ લોકો તે પછી ગમે તે ઉદ્યોગ સાથે સંકળાયેલા હોય તેનો કોરોના રિપોર્ટ થાય તે શહેરના હિતમાં છે. આ સાથે આટલી મોટી સંખ્યામાં ટેસ્ટિંગ કરાવવાનું હોય ત્યારે ટેસ્ટિંગની ક્ષમતા વધારવા માટે ખાનગી લેબ મિનિમમ ટોકન ચાર્જ લઈને રેપિડ ટેસ્ટ કરી શકશે. આ માટે ટેસ્ટિંગ કીટ પાલિકા ફ્રી પૂરી પાડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. કોવિડના દર્દીઓ ખાનગીમાં મોકલી જે રીતે પાલિકા ખર્ચ આપે છે તે રીતે ટેસ્ટિંગમાં પણ પાલિકા ટેસ્ટિંગ કીટ ફ્રી આપશે, જેના માટે ખાનગી લેબ રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. કોઈને પોતાનું યુનિટ ઝડપથી શરૂ કરવા માટે પોતાના સ્થાન પર જ વ્યવસ્થા કરવાની હોય તેને ચાર્જ લેબ તરીકે ટેસ્ટ કરી અપાશે. જ્યારે સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાણીએ જણાવ્યું હતું કે ધન્વંતરી રથ પીએચસી સીએચસીમાં જે લક્ષણો ધરાવતા દર્દીઓના ફ્રી ટેસ્ટ કરવામાં આવશે. આ સિવાય લેબમાં રેપિડ ટેસ્ટ કરાવી શકશે, જેના માટે લેબને ટેસ્ટિંગ કીટ પાલિકા ફ્રી આપશે. રિપોર્ટનો જે વહીવટ ખર્ચ હશે તે લેબ દ્વારા લેવામાં આવશે. હવે રત્ન કલાકારો પરત આવી રહ્યા છે, જેથી 7 દિવસ હોમ ક્વોરન્ટાઇનમાં જ રહે તેવી અપીલ છે. આ સાથે ટેસ્ટ કરાવી જે કામ પર લાગવા મેં અપીલ કરી છે. પાલિકા કમિશનરે વધુમાં જણાવ્યું હતું કે કોરોના ટેસ્ટ કરવામાં આવે છે તે પોઝિટિવ હોય તો રિપોર્ટ આપવામાં આવે છે. જોકે આ સમસ્યા ઊભી થઈ હતી કે લક્ષણો લેવા મોટા પ્રમાણમાં લોકો આવ્યા હતા, જેના કારણે નેગેટિવ રિપોર્ટ આપવા માટે રજૂઆત આવી હતી, જેથી સ્પેશિયલ ટેસ્ટ સેન્ટરો ખોલવામાં આવશે. લક્ષણો વિના જ લોકો ટેસ્ટ કરવા આવે છે, તેમને નેગેટિવ રિપોર્ટ આપવામાં આવશે. રાજ્ય આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે લોકોની મોટા પ્રમાણમાં ફરિયાદ આવી હતી, જેના પગલે મેયર, પાલિકા કમિશનર, ધારાસભ્ય સાથે ચર્ચા કરવામાં આવી હતી. ડાયમંડ અને અન્ય ઉદ્યોગોના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. રેપિડ ટેસ્ટ ખાનગીમાં પણ કરાવી શકાય તેનો નિર્ણય લેવાયો છે, જેમાં ટેસ્ટિંગ કીટ પાલિકા ફ્રીમાં ખાનગી લેબને આપશે, જ્યારે ખાનગી લેબ આનો વહીવટ ચાર્જ 100 રૂપિયાથી નીચે હશે. રત્ન કલાકારો દ્વારા છેલ્લા થોડા દિવસોથી કોરોના ટેસ્ટના રૂપિયા લેવાતા હોવાથી પાલિકા અને ધારાસભ્યો તથા આરોગ્ય મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ ટેસ્ટ સેન્ટર પર રત્ન કલાકારો દ્વારા હોબાળો પણ કરવામાં આવતો હતો, જેથી આખરે આરોગ્ય મંત્રીએ રત્ન કલાકારોની વાત પાલિકા સુધી પહોંચાડી છે. બ્યુરો રિપોર્ટ, સુરત.